કેમ છો મિત્રો? કલ્પનાના કિચનમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ગુજરાતી સ્પેશિયલ ખાંડવી. આજે હું તમને માઇક્રોવેવમાં ખાંડવી કઈ રીતે બનાવી એ શીખવીશ. જે લોકોથી ખાંડવી બનતી નથી અને જેઓ લાંબી પ્રોસેસને લીધે બનાવતા નથી એ લોકો ચોક્કસ મારી રેસીપીને ટ્રાય કરે. ખૂબ જ સરળ છે અને ફક્ત 10 જ મિનિટમાં ખાંડવી બની જાય છે. તો ચાલો બનાવીએ માઇક્રોવેવ ખાંડવી. માઇક્રોવેવ ખાંડવી બનાવવા માટે એક આપણે માઇક્રોવેવ પ્રૂફ બાઉલ લઈ લઈશું. મેં અહીં કાચનો બાઉલ લીધો છે અને એમાં આપણે ચારેલો 1 કપ બેસન લઈશું. બેસનને ચાળીને જ લેજો. હંમેશા જ્યારે આપણે બેસનની કોઈ પણ વસ્તુ બનાવતા હોય તો બેસનને ચાળીને જ લેવો અને એને બાઉલમાં લઈ લો. બેસન લીધા પછી આપણે મસાલા કરી લઈશું. અહીં 1 નાની ચમચી મેં લીલું મરચું લીધું છે પીસેલું અને 1 નાની ચમચી આદુ લસણની પેસ્ટ લીધી છે. આદુ લસણની પેસ્ટ ઓપ્શનલ છે, તમે ના ખાતા હો તો ના લઈ શકો. અને 5 ચમચી હળદર લીધી છે અને સ્વાદ પ્રમાણે મીઠું લીધું છે અને ચપટી હિંગ લીધી છે મેં અહીં. અને બધું સરસ મિક્સ કરી લઈશું. બધું સરસ મિક્સ થઈ જાય એટલે આપણે એમાં છાશ ઉમેરીશું. મેં અહીં છાશ લીધી છે અને એનું માપ તમારે ચોક્કસ રાખવાનું છે. જાણે કે 1 કપ બેસન લીધો છે તો આપણે 2.5 કપ છાશ લઈશું. ખાંડવી બનાવતી વખતે આ જ વાતનું ધ્યાન રાખવાનું છે કે છાશ કે પાણી કે દહીં તમે જે પણ લો એનું માપ તમારે આવું જ રાખવું પડે છે. કારણ કે 1 કપ જો બેસન હોય તો 2.5 કપ તમારે છાશ કે પાણી અથવા દહીં અથવા પાણી લેવાનું અને એને સરસ મિક્સ કરી લો. વિસ્કરથી એને સરસ મિક્સ કરી લો. એમાં થોડા પણ લમ્સ ના રહેવા જોઈએ અને બેટર એકદમ સ્મૂથ હોવું જોઈએ. જુઓ અહીં મેં વિસ્કરથી મિક્સ કરી લીધું છે અને જુઓ બેટર તમારું આટલું લિક્વિડી હોવું જોઈએ. બાઉલને હવે માઇક્રોવેવમાં મૂકીશું. જુઓ અહીં મારું માઇક્રોવેવ છે, એમાં મેં બાઉલ મૂકી દીધો છે. તમે જોઈ શકો છો બાઉલ ફરે છે અને મેં એને 10 મિનિટ માટે મૂક્યું છે. ફક્ત 10 જ મિનિટમાં આપણી ખાંડવી થઈ જશે. 10 મિનિટમાં આપણે એને દર 2 મિનિટે બહાર કાઢીશું. એને આવી રીતે વિસ્ક કરી લઈશું. તમારે ફક્ત 2 મિનિટ પછી બહાર કાઢવાનું છે. એને ફરીથી આવી રીતે મિક્સ કરીને ફરીથી બાઉલ માઇક્રોવેવમાં મૂકી દેવાનું છે. લગભગ તમે દર 2 મિનિટે કાઢશો. હમણાં જુઓ થોડું ગાઢું થઈ ગયું છે. આપણે 2 મિનિટ પછી ફરી કાઢીશું. હવે જુઓ મેં ફરી 2 મિનિટ પછી કાઢ્યું છે. બેટર ઘણું ગાઢું થઈ ગયું છે. આ જ રીતે 2 મિનિટે આપણે કાઢવાનું છે અને એને મિક્સ કરતા જવાનું છે. આપણી 4 મિનિટ થઈ ગઈ છે. હવે પછી હું એને 6 મિનિટમાં કાઢીશ. હવે આ સરસ ગાઢું થઈ ગયું છે અને ફરીથી આપણે માઇક્રોવેવમાં મૂકીશું. આ જુઓ 6 મિનિટ પછી આપણું બેટર આવું થઈ ગયું છે. તમે જુઓ કેટલું લીસું છે અને કેટલું સરસ દેખાય છે. અને એને પણ સરસ મિક્સ કરીને ફરીથી માઇક્રોવેવમાં મૂકીશું આપણે. હું ફરીથી બાઉલને માઇક્રોવેવમાં મૂકીશ. તમે કામ કરતાં કરતાં પણ ખાંડવી બનાવી શકો છો. 8 મિનિટ પછી મેં જુઓ ફરીથી બાઉલને કાઢ્યો છે અને હું એને સરસ મિક્સ કરી લઉં છું. મેં અહીં એક થાળીને ગ્રીસ કરી લીધી છે અને આપણે હવે એને ચેક કરી લઈશું કે ખાંડવી થઈ છે કે નહીં. એને થોડું બેટર થાળી પર લગાવો અને એને ઠંડી થવા દો. હું બાઉલને ફરી માઇક્રોવેવમાં મૂકી દઈશ કારણ કે મને ખબર છે 10 મિનિટમાં જ થશે. જુઓ આ વળી તો જશે પણ જે થિકનેસ આવવી જોઈએ એ હજી નથી આવી, એટલે આપણે હજી એને 2 મિનિટ થવા દઈશું. મિત્રો હવે આપણા 10 મિનિટ થઈ ગયા છે અને આપણી ખાંડવી રેડી થઈ ગઈ છે. જુઓ તમે જોઈ શકો છો બેટર ઘણું ગાઢું થઈ ગયું છે અને એકદમ સોફ્ટ અને લીસું પણ છે. તેલ લગાવેલી ગ્રીસ કરેલી થાળી પર આપણે એને પાથરી દઈશું. સરસ એને પાથરી દો અને તમે જેટલું પાતળું ચાહો એટલું પાથરી શકો છો થાળી પર અથવા પ્લેટફોર્મ પર. હું જનરલી પ્લેટફોર્મ પર પાથરતી હોઉં છું. પ્લેટફોર્મને ક્લીન કરીને એના પર તેલ લગાવીને પછી હું એના પર પાથરી દઉં છું. એ વધારે ઇઝી પડે છે. થાળી તમે કેટલી પાથરશો અને કેટલી થાળી પર ગ્રીસ કરીને પાથરો એ બહુ વધારે લેન્ધી થઈ જાય છે અને ત્યાં સુધીમાં બેટર ઠંડુ થઈ જાય છે. પ્લેટફોર્મ ઘણું સારું છે. હું તમને આ બતાવવા માટે જ થાળી પર કરું છું. પછી હું તમને મારું પ્લેટફોર્મ પર પાથરેલું પણ બતાવીશ. જુઓ સરસ પથરાઈ ગયું છે. આપણે એને ઠંડુ થવા જુઓ આપણું બેટર ઠંડુ થઈ ગયું છે અને મેં એક રોલ બનાવી પણ લીધો છે. જે સાઇઝના તમને રોલ જોવે એ ચપ્પુથી કટ લગાવો અને એને ગોળ આવી રીતે ફેરવીને એને કાઢી લો. જુઓ કેટલી પાતળી અને સરસ ખાંડવી થઈ છે અને એકદમ ઇઝી. કોઈ પણ કડાકૂટ કરી નથી, કોઈ પણ મેં એનામાં મહેનત નથી કરી. હું કામ કરતી ગઈ છું અને મેં ખાંડવી બનાવી લીધી છે. તો ચોક્કસથી તમે પણ ટ્રાય કરજો માઇક્રોવેવમાં ખાંડવી બનાવવાની.
હવે હું તમને બતાવું. જુઓ, મેં અહીં પ્લેટફોર્મ પર પાથરી લીધું છે. આનાથી એવું થાય છે કે તમારા રોલ ઘણા મોટા થાય છે અને સરસ રોલ બને છે. એનો હું તમને એક રોલ કરીને બતાવું છું, કારણ કે એની પ્લેટફોર્મની લેન્થ વધારે હોય છે. એમાં તમે સરસ પાથરી શકો છો અને ઝડપથી પથરાઈ જાય છે. જુઓ, એકદમ સરસ ખાંડવી. આ રીતે બધા જ રોલ બનાવી લો. ખાંડવીનો વઘાર કરવા માટે મેં અહીં પેનને ગરમ કરી લીધું છે અને એમાં 3 મોટી ચમચી તેલ લીધું છે. તેલ ગરમ થશે એટલે એમાં હું 1 મોટી ચમચી રાઈ નાખીશ અને રાઈને થોડી તતડવા દઈશ. રાઈ થોડી તતડી જાય એટલે એમાં 1 નાની ચમચી જીરું નાખીશું અને જીરુંને પણ સરસ તતડવા દઈશું. જીરું અને રાઈ તતડી જાય એટલે આપણે એમાં 5 ચમચી હિંગ નાખીશું, 2 લીલા મરચાં સમારેલા નાખીશું અને 8 થી 10 પત્તા કઢી લીમડાના નાખીશું, મીઠા લીમડાના, અને વઘારને સરસ થવા દઈશું. મરચાં સરસ તતડી જાય, લીમડાના પાન તતડી જાય પછી એમાં 1 મોટી ચમચી તલ નાખીશું. મેં અહીં સફેદ તલ લીધા છે અને ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું, કારણ કે તેલ આપણું ગરમ છે, એમાં તલ સરસ કૂક થઈ જશે. આ વઘારને આપણે તૈયાર કરેલી ખાંડવી પર રેડીશું, એના પર પોર કરી દઈશું બધો જ વઘાર. જુઓ, મેં અહીં ખાંડવીને પ્લેટમાં લઈ લીધી છે અને એના પર મેં બધો જ વઘાર નાખી દીધો છે. ફ્રેન્ડ, ખૂબ જ ઇઝી રેસીપી છે અને ખૂબ જ ઝડપથી બની જાય છે. તમે કામ કરતાં કરતાં પણ આને બનાવી શકો છો. જુઓ, કેટલી સરસ લાગે છે. વઘાર બધો જ મેં નાખી દીધો છે ખાંડવી પર. હવે એને આપણે લીલા દાણાથી ગાર્નિશ કરી લઈશું. ખાંડવીને આપણે લીલી ચટણી સાથે સર્વ કરીશું. મિત્રો, કેવી લાગી તમને ગુજરાતની ફેમસ ખાંડવીની રેસીપી? છે ને એકદમ સરળ અને ઇઝી અને જલ્દીથી બની જતી. જો તમારી પાસે માઇક્રોવેવ હોય તો ચોક્કસથી મારી રેસીપીને ટ્રાય કરજો. તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો. ફરીથી મળીશું આવી જ યુનિક રેસીપી સાથે. થેન્ક યુ વેરી મચ.